દબાવી એટલે હાઇડ્રોલિક છે એ ઓટોમેટિક ઊંચું થાય છે। તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે શરૂઆતમાં ધોવાણા આગળથી ઘણા બધા નીકળ્યા। નમસ્તે, રામ રામ, જય માતાજી ખેડૂત મિત્રો। આજના વિડીયોની અંદર આપણે સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર કઈ રીતના ખરીદવું તેના વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ। મિત્રો સ્વાગત છે વેગડ ફાર્મિંગ યુટ્યુબ ચેનલમાં તમારું, અને હું છું તમારો મિત્ર કલ્પેશ વેગડ। મિત્રો આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આ જે ખેડૂતભાઈ છે, આમ ખેડૂતભાઈ છે, તે સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર ખરીદવા માટે શું માહિતી તેમને ધ્યાનમાં રાખવી। માનો કે કોઈ પણ ખેડૂતભાઈ હોય છે તે એમની સાથે એક સારો કારીગર લઈ જાય છે, કાં તો એમના ભાઈ કે મિત્રને ભેગા લઈ જાય છે જેને ટ્રેક્ટરની જાણકારી હોય છે, જેથી કરીને ટ્રેક્ટર લેવાની એમને મજા આવે અને ટ્રેક્ટર સારું આવે અને ઓછા કિંમતની અંદર આવી શકે એવી શક્યતા વધી જાય છે। તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર કઈ રીતના ખરીદવાનું છે તેની આજના વિડીયોની અંદર આપણે માહિતી લેવાના છીએ। વિડીયોને પૂરેપૂરો જરૂર જોજો, તો જ તમને આમાં ખબર પડશે અને તો જ તમને લાભ થાય। મિત્રો આજના વિડીયો આપણે લાંબો થોડોક વધારે થવાનો છે, કારણ કે ટ્રેક્ટરની વસ્તુઓ આપણે સ્ટેપ બાય સ્ટેપ એન્જિનથી લઈને હાઇડ્રોલિક બધી જ વસ્તુની આપણે વાત કરવાના છીએ। તો ચાલો મિત્રો વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ। તો મિત્રો સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર ખરીદવા પહેલાં તમને એક માહિતી દઈ દઉં। મિત્રો ટ્રેક્ટરમાં બે પ્રકારના ભાગ આવે છે, જેની અંદર આપણે આજના ટ્રેક્ટર એટલે કે 5 થી 6 વર્ષ જૂના ટ્રેક્ટર હોય છે આપણે અત્યારની ટેકનોલોજીવાળા, અને બીજું ટ્રેક્ટર એવું હોય છે કે 10 વર્ષથી લઈને 30 વર્ષથી જૂના ટ્રેક્ટર હોય છે, જેમ કે આપણા ફોર્ડ 3600 છે। આ કંપનીના ટ્રેક્ટર ઘણા જૂના અને પુરાણા હોય છે, જેની અંદર આપણને અત્યારના ફીચર આપણે આમાં જોવા નથી મળતા મિત્રો। તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે 10 થી 30 વર્ષ જૂના એવા ટ્રેક્ટર હોય છે તેને આપણે સેકન્ડ હેન્ડ કઈ રીતના ખરીદવા। તો મિત્રો શરૂઆતમાં હું તમને બતાવી દઉં કે આ ટ્રેક્ટર આપણે ફોર્ડ 3600 છે, જેની અંદર અલગ અલગ ઘણા બધી કંપની અને વેરાયટી એવી આવતી હોય છે। પહેલાં હું તમને જણાવી દઉં કે ગમે એ ટ્રેક્ટર તમે લેવા જાઓ તો તેના આપણે કાગળિયા કમ્પ્લીટ હોવા જોઈએ, કારણ કે કાગળિયા વગર તમે કદાચ સિટીમાં તમે ટ્રેક્ટરના લઈને જાઓ તો તમને થોડીક વાંધો આવી શકે કે પોલીસવાળા તમને રોકી શકે, તો મિત્રો દિક્કતનો સામનો કરવો પડે છે। તમારે એવું હોય કે તમારે ગામમાં હાંકવું હોય, ક્યાંય બહાર ન લઈ જવું હોય, તો તમારે કાગળિયા વગર લેવું હોય તો લઈ શકો, જેની કિંમત પણ થોડીક ઓછી હોય છે। તો મિત્રો શરૂઆતમાં હું તમને જણાવી દઉં કે ટ્રેક્ટરને આપણે પહેલેથી લઈ લે પછી પાછળ આપણે હવરા જાશી। તો મિત્રો પહેલાં આપણે ટ્રેક્ટરની આવે છે ફ્રન્ટ એક્સલ, જે આપણે બહુ જ મેન વસ્તુ છે। તો મિત્રો આ છે આપણી ટ્રેક્ટરની ફ્રન્ટ એક્શન, આ બતાવશો, આ છે આપણી ટ્રેક્ટરની ફ્રન્ટ એક્સલ। મિત્રો ફ્રન્ટ એક્સલની અંદર આપણે શું જોવાનું હોય છે કે જે આપણે ફ્રન્ટ એક્સલ છે તેની અંદર કોઈ પણ પ્રકારની ચાલ ન હોવી જોઈએ। જેમ કે આપણી ફ્રન્ટ એક્સલ છે કદાચ આખી આમ ડખમખતી હોય કે આગળ પાછળ આમ થતી હોય તો એની અંદર આપણને મજા ન આવે ને એનું આપણે કામ કરાવવું પડે છે। તો મિત્રો એ બીજી વસ્તુ એ થઈ ગઈ, અને બીજી વસ્તુ એ કે જે આપણું સ્ટીરિંગ છે, આ સ્ટીરિંગ છે, સ્ટીરિંગની અંદર પણ ચાલ હોઈ શકે છે। અત્યારે હાલમાં આપણા આ ટ્રેક્ટરની અંદર થોડી ઘણી ચાલ છે, તમે અહીંયા જોઈ શકો છો હેન્ડલ અને ટાયર, તો આમાં કેટલી ચાલ છે મિત્ર એ પણ ધ્યાનમાં રાખવું પડે કે આપણે ટ્રેક્ટરના લેતી વખતે પછી એને આપણે લઈને પછી સીધું આપણે એને ખર્ચો કરીએ તો મોંઘું થોડુંક આપણે પડી જાય, એટલા માટે આપણે થોડીક બધી નાની વસ્તુનો આપણે ખ્યાલ રાખવાનો છે, જેથી કરીને આપણે પૈસામાં તમે એને ઓછા પૈસા તમે કરાવી શકો નાની વસ્તુના, બરાબર છે। આપણે હવે આગળની આવી ગઈ છે આપણી ફ્રન્ટ એક્સલ। આ ફ્રન્ટ એક્સલની અંદર કાંઈ પણ પ્રકારની ચાલબાલ નથી, તમે ટ્રેક્ટરને ચાલુ કરીને જોઈ શકો કે આમાં ચાલ છે કે નહીં। હવે મિત્રો બીજા નંબરની વસ્તુ આવે છે ટ્રેક્ટરનું એન્જિન। ટ્રેક્ટરનું એન્જિન એક પ્રકારનું એવું છે કે એન્જિન જો સારું હોય તો જ તમારું ટ્રેક્ટરનું પરફોર્મન્સ સારામાં સારું આવે। તો મિત્રો તમને એન્જિન બતાવી દઉં કે કઈ પ્રકારનું એન્જિનને આપણે ચેક કરવાનું રહેશે। તો માની લ્યો આપણું આ ટ્રેક્ટરનું એન્જિન છે, બરોબર છે। એન્જિનની અંદર આપણે પહેલાં તો ક્યાંય લીકેજ ન હોવું જોઈએ। તમે અહીંયા જોઈ શકો છો કે આપણું અહીંયા ડીઝલનું લીકેજ છે, આ બધું જોવા અહીંયા તમે જોઈ શકો છો। આ તો કારણ કે આપણું ઘરનું ટ્રેક્ટર છે એટલે સાફ સફાઈ થોડીક કરતા નથી, અને આને અમારે બહુ હકવાનું હોતું નથી। તમારે મિત્રો એવું જ માનવાનું છે કે હું સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર ખરીદવા આવ્યો છું અને કઈ રીતનું હું ખરીદું છું, બરાબર છે। બીજી વસ્તુ એ છે કે ટ્રેક્ટરની અંદર તમને ખબર પડવી જોઈએ કે માનો કે આ ટ્રેક્ટરના જે માલિક છે એ આપણને એમ કે મેં ટ્રેક્ટરનું એન્જિન બનાવેલું છે અને મહિનો દીક 1.5 મહિનો કે 6 મહિના એવું થયું છે, તો હવે એને આપણે કઈ રીતનું ચેક કરવું, એની ચકાસણી કઈ રીતની કરવી। તો મિત્રો અહીં નજીક આવી જાઓ, માનો કે આપણે ટ્રેક્ટરની અંદર આપણે એન્જિન બનાવેલું છે, તો એની અંદર આપણે આ હેડ બનાવેલો છે, તેની અંદર તમે જોઈ શકો છો એના ચાપડા નવા છે, તેના આ વાઇસર નવા છે,
પછી તમે જે આના ગેસ કીટ આવે કે માનો કે કોઈ પણ ભાગ હોય તેને આપણે વચ્ચેથી જોઈન્ટ થતો હોય, બરોબર છે, આપણે આવી રીતના જોઈન્ટ થતો હોય તો એની વચ્ચે એનો બોન્ડ ટ્યુબનું એવું આવે છે અને ગેસ કીટ નવું હોવું જોઈએ. તો તમે અહીં જોઈ શકો છો કે આપણો હેડનો ટોપો છે આ ટેપટિયાનો, એ આપણે જે છે એ ગેસ કીટ અહીંયા આપણે નવું દેખાય છે, તમે જોઈ શકો છો. બીજી વસ્તુ એ કે એન્જિન બનાવ્યું હોય એટલે હેડ તો એને જરૂર આપણે ખોલવો જ પડે જ તે. તો હેડનું પણ તમને અહીંયા બતાવી દઉં. અહીં તમે જોઈ શકો છો કે હેડનું જે આપણે ગેસ કીટ છે એ અહીંયા તમને જોવા મળે છે કે નવું ગેસ કીટ તમને જોવા મળે છે. બીજી વસ્તુ એ કે ટ્રેક્ટરની અંદર પંપ સારો હોવો જોઈએ. માનો કે આપણે ટ્રેક્ટરનો જે મેન વસ્તુ કઈ જેનું પમ્પિંગનું કામ કઈ જેમ આપણા હાર્ટ હોય એવી રીતના આની અંદર આપણે એન્જિનનો આ હાર્ટ એક પ્રકારનો છે, આને આપણે ડીઝલ પંપ કહેવામાં આવે છે. મિત્રો ડીઝલ પંપની ચકાસણી કઈ રીતની કરવી તો તમે અહીંયા જોઈ શકો છો કે ડીઝલ પંપ આપણે બનાવેલો છે તો એની અંદર આપણે નવી નવી વસ્તુ અહીં નાખેલી છે. જેમ કે આપણે આ ડંકી નવી નાખેલી, પૂરેપૂરો સેટ નવો નાખેલો છે, તેની નળિયું નવી છે, આ જે આપણે ઢાંકણું નવું છે, આ ડંકી નવી છે, બોલ નવા છે, આ આપણે ઓઇલ નાખવાનું ઓઇલ નાખવાનું આપણું નવું છે. બીજી વસ્તુ એ કે ટ્રેક્ટરનું એન્જિન આપણે ખોલ્યું હોય તો એનો પંપ બમ્પ બધું નોખું કરવાનું હોય, આખું એન્જિનને આમ નોખું જ કરી નાખવાનું. એટલે જ્યાં જ્યાં ભાગમાં જગ્યા આપણે ફિટિંગ થતું હોય ત્યાં તમારે નિરખીને જોવાનું છે કે ત્યાંનો ભાગ આપણે ખોલેલો છે કે નથી ખોલેલો. તો અહીં નજીક આવો આપણે, અહીંયા તમે જોઈ શકો છો કે આ તમારી એનો બોન્ડ ટ્યુબ તમને દેખાય છે, નજીકથી બતાવો. આ તમને એનો બોન્ડ ટ્યુબ દેખાય છે. તો અહીંથી આપણે ડીઝલ પંપને નોખો કરેલો છે. ત્યાર પછી નોખો કરવા માટે આગળની બારી હોય છે, આ બારી છે આપણી, આ બારી પણ અહીંયા આપણે એનો બોન્ડ ટ્યુબ મારેલી છે કે આ બારીનું કામકાજ ખોલેલું કરવામાં આવેલું છે. બીજી વસ્તુ એ મિત્રો કે હવે આમાં ટ્રેક્ટરને પૂરેપૂરું એન્જિન બનાવેલું છે કે અડધું એન્જિન બનાવેલું છે એ કેવી રીતના ખબર પડે. તો મિત્રો આ આપણે ટ્રેક્ટરની આગળની ડીશ છે જેની અંદર આપણને ટાઈમિંગ ગિયર આવતા હોય છે. ટાઈમિંગ ગિયરની આખી ડીશ ખોલેલી હોય તો તમને અહીંયા નજીક આવો તો તમને ખબર પડી જાય જોઈએ કે આપણી ટાઈમિંગ જે આપણે ટ્રેક્ટરની ડીશ છે ટાઈમિંગ ગિયરની, તો આ ડીશને આખી અલગ કરવામાં આવતી હોય છે જેથી કરીને તો જ આપણું આખું એન્જિન બને. તો મિત્રો અહીંયા ખબર પડી જાય કે અહીંયા આપણે આ ડીશ ખોલવામાં નથી આવેલી, એટલે તમને ખબર પડી જાય કે આની અંદર આપણે અડધું એન્જિનનું કામ કરેલું છે, એટલે કે લાઇનર પિસ્ટનર આપણે આમાં બનાવેલા નથી, બરોબર છે ખેડૂત મિત્રો. બીજી વસ્તુ એ તમે એન્જિન તમે જોવો એટલે તમને ખબર પડી જ જાય કે ના આમાં કાંઈક તો એવું લાગે છે કે એન્જિન ખોલેલું છે, બરોબર છે. બીજી વસ્તુ એ કે ટ્રેક્ટરનું રેડિએટર સારું હોવું જોઈએ. અહીં નજીક આવો, આ આપણું ટ્રેક્ટરનું રેડિએટર છે કે રેડિએટર તમે જોવો એટલે તમને કન્ડિશનમાં ખબર પડી જાય કે નવું છે કે જૂનું છે, ક્યાંય તૂટેલું છે. આગળની જારી છે આપણી, આ આગળની જારી છે તેને ખોલીને આપણે જોઈ લેવાનું કે આ રેડિએટર આપણે ક્યાંયથી તૂટેલું નથી કે લીકેજ તો નથી ને. અને રેડિએટર જો એવું લીકેજ હોય, તૂટેલું હોય તો તેથી તમે જે ટ્રેક્ટરના માલિકને તમે જાણ કરી શકો જેથી કરીને તમને થોડોક ફાયદો થાય. અને મિત્રો તમે ટ્રેક્ટર લઈને આવો એટલે રેડિએટરના કિંમત પણ ઘણી હોય છે, 5,000 6,000 એવી કિંમત હોય છે. તો રેડિએટર પણ ઘણું મોંઘું આવે છે, બરોબર છે. ત્રીજી વસ્તુ એ કે આપણું એર ક્લીનર છે એન્જિનનું, આપણે નાક કઈ આપણે કેમ નાક હોય તો એ નાક છે એક પ્રકારનું એન્જિનનું, તો એ આપણે એર ક્લીનર પણ સારું હોવું જોઈએ. ચાલો મિત્રો, એ તો કાંઈ વાંધો નહીં, સારું હોય કે ન હોય પણ આપણે ધ્યાન દેવું જરૂરી છે, બરોબર છે. તો એન્જિનની અંદર બીજી વસ્તુ એ પ્રેક્ટિકલી કે એન્જિન આપણે સારું હોય તો એનો ધુમાડો આપણે એન્જિન આપણે સેલ મારીએ એટલે ધુવાડો કાઢે. એટલે શરૂઆતમાં તમે એન્જિનને સેલ મારો એટલે ધોવાળો તો એ કાઢવાનો જ છે, કારણ કે નવું હોય જૂનું હોય ટ્રેક્ટર ગમે હોય એ એન્જિનનો ધોવાળો તો શરૂઆતમાં કાઢે જ. પછી એ વસ્તુ જોવાની છે કે આપણે એન્જિનને સ્ટાર્ટ કર્યું અને પછી એમનામ ચાલવા દીધું પછી કાંઈ ધોવાળો તો એવો બધો નથી કાઢતું ને. તો આપણે પ્રેક્ટિકલ જોવાના છીએ કે ધોવાળો કઈ રીતનો કાઢે છે, બરોબર છે. અને બીજી વસ્તુ એ કે આપણે ટ્રેક્ટરનું એન્જિનનું પરફોર્મન્સ કઈ રીતનું જોવું કે કેવું એનું તગડું પરફોર્મન્સ ઉભરીને આવે છે, તો એવું તમને પ્રેક્ટિકલ કરીને તમને બતાવી દઉં. તો મિત્રો હવે ટ્રેક્ટરને આપણે ચાલુ કરીને એના ધુવાડા આપણે જોઈ લઈએ કેવા કે એના ધુવાડા નીકળે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે શરૂઆતમાં ધુવાડા આગળથી ઘણા બધા નીકળ્યા અને પછી ટ્રેક્ટર છે આપણું એકદમ સારું, એમાંથી ધુવાડા નીકળતા એટલા બધા બંધ થઈ ગયા છે. હવે બીજી વસ્તુ અહીં નજીક આવી જાવ. બીજી વસ્તુ એ કે ટ્રેક્ટરને આપણે એન્જિન ચકાસણી કેવી કરવી, કેવું પાવરફુલ છે, તો અહીં જરીક નજીક બતાવો. આ બધું આ ગિયર બોક્સ બતાવો. આપણે ટ્રેક્ટરને હવે ચોથા ગિયરમાં નાખી દઈએ અને લો ગિયરમાં છે અને આપણે ટ્રેક્ટરનું લીવર આપણે સેજ બાંધેલું છે.
આપણે ટ્રેક્ટરનું લીવર બાંધેલું છે, બરોબર છે. હવે હું ક્લચ હવરે મૂકીશ એટલે તમને ખબર પડી જાય કે ચોથા ગેરની અંદર કેવું કા ઉપડી જાય છે કે નથી ઉપડતું, તો જોઈ લેજો, બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ચોથા ગેરની અંદર એક આમતું ટ્રેક્ટર ઉપડી જાય છે વગર લોડે, બરોબર છે. તો પ્રેક્ટિકલ કરીને મેં તમને બતાવ્યું, તેથી તમને ખબર પડે કે એન્જિન આપણું થોડુંક આપણું એન્જિન છે એ જંતોળા જેવું છે અને સારું છે, બરોબર છે. તો મિત્રો આપણે એન્જિનની તો વાત કરી લીધી કે એન્જિન આપણે કઈ પ્રકારનું છે, સારું છે કે કેવું છે. હવે એન્જિનને આપણે ફરતી કોર એકવાર જોઈ લેવાનું કે એન્જિનની અંદર ક્યાંય પણ ક્રેક કે ક્યાંય એમસીલ નથી મારીને. તો મિત્રો તમારે સામાન્ય રીતે આપણે જોઈ લેવાનું છે એન્જિનને કે આમાં એન્જિનમાં ક્યાંયથી ને આપણે લીકેજ કે ક્યાંયથી તૂટેલું તમને લાગતું નથી ને એન્જિન આખું. જો મિત્રો એન્જિન તમારું તૂટેલું અને એમસીલ મારેલું હોય તો એની અંદર થાય એવું કે તમે ટ્રેક્ટર લીધા પછી તમને પછી ખબર પડે કે આ એન્જિનમાં ક્રેક હતી કે અહીંયા તૂટી ગયેલું હતું, તો તમારે એન્જિનનો આખો ભાગ બોગસ હોયો જાય અને એની અંદર ઘણો બધો ખર્ચો લાગી જાય. પછી તમે એન્જિનનો આખો ઢાંચો ભંગાર બજારમાંથી લાવો અને એ બધું કરો એટલે બહુ કામધામ બધું વધી જાય. પછી મિત્રો આ બધા આપણે જે ઓઇલ ફિલ્ટર છે એ બધા નવા છે. પછી આપણે જે બહારથી જોઈએ તો અલ્ટરનેટર પણ નવું છે, એટલે તમને ટૂંકમાં ખબર પડી જવી જોઈએ કે ના આપણે એન્જિનનું પરફોર્મન્સ સારું છે અને એન્જિન પણ બનાવેલું જોવા મળે છે. તો મિત્રો એન્જિનની તો આપણે વાત કરી લીધી છે. હવે મિત્રો આગળ વધીએ એક સ્ટેપ કે હવે આવે છે આપણું ટ્રેક્ટરની ક્લચ પ્લેટ. તો ક્લચ પ્લેટ કઈ રીતની કામ આપે છે, તો ક્લચ પ્લેટનું કામ એવું હોય છે કે આ ટ્રેક્ટર ઉપર જાય ક્લચ પ્લેટ રહી ટ્રેક્ટરની કંપની ઉપર કે ક્લચ પ્લેટ કેટલાની આવે કેટલાની નહીં આવે, એટલે એ પ્રકારે ક્લચ પ્લેટ આપણે પણ ધ્યાન રાખવી પડે. ક્લચ પ્લેટને કઈ રીતની આપણે ચકાસણી કરવી કે ક્લચ પ્લેટ છે એ કેટલી છે, કેટલામાં છે અને કેટલામાં નથી. તો મિત્રો હું તમને જણાવી દઉં કે ક્લચ પ્લેટને આપણે ચકાસણી કરવા માટે તમારે ટ્રેક્ટરને માથે ચડી જવાનું. પછી ટ્રેક્ટરને તમારે સેલ મારીને તમારે કોઈ પણ ગેરની અંદર લઈને તેને હવરે ક્લચને મૂકવાનો. જો ક્લચ આમાં ટ્રેક્ટર તમારું આખું ડસકા મારતું હાલે તો તમારે સમજી જવાનું કે ક્લચ પ્લેટ છે એ મોરી છે. અને પછી હવરે કદાચ ચાલતું થઈ જાય તો તમારે સમજી જવાનું કે ના ક્લચ પ્લેટ તો સારી છે. પછી બીજી વાર એ કરવાનું કે ક્લચને એક આમટો ક્લચ મૂકવાનો, ટ્રેક્ટર કેવું આમ આંચકા મારે છે કે નથી મારતો, તેથી તમને ખબર પડી જાય કે ના ભાઈ આપણું ક્લચ પ્લેટ છે એ બરોબર છે. અને ક્લચ પ્લેટની વાત પણ તમને પ્રેક્ટિકલ કરીને બતાવીશ, કારણ કે બે વસ્તુ ટ્રેક્ટરને ચાલુ કરીને એકસાથે તમને બતાવી દઉં. બીજી વસ્તુ એ છે કે આપણે ગેરબોક્સ છે, ગેરબોક્સને આપણે કઈ રીતની ચકાસણી કરવી કે ગેરબોક્સ પણ એવા હેવી આવે છે અને એને કામકાજ કરવા જાય એટલે એની અંદર પણ આરામથી 10,000 થી 15,000 રૂપિયા ગરી જતા હોય. તો મિત્રો ગેરબોક્સને આપણે કઈ રીતનો ચકાસણી કરવી પડે, તો મિત્રો અહીં નજીક આવો. તો અત્યારે આપણો ટ્રેક્ટર છે અત્યારે બંધ છે, બરોબર છે. અને આની અંદર હવે હું ગેર પાડીશ કેવા પડે છે કે નહીં. આ પહેલો ગેર છે, આ બીજો ગેર છે, આ ચોથો ગેર છે, આ ત્રીજો ગેર છે અને આ રિવેસ છે. તો અત્યારે રિવેસનો પડતો નથી. એનું કારણ એ છે કોઈ પણ ટ્રેક્ટરની અંદર ટ્રેક્ટર બંધ હોય એટલે તમારો એકાદો ગેર કદાચ ન પડે એવું લાગે, બરોબર છે. પણ ટ્રેક્ટરને ચાલુ કર્યા પછી આગળ પાછળ હકો ને ગેર બદલો અને એમાં બહુ ગેર તમારા ટપાટપ પડી જાય તો તમારે માની લેવાનું ના ભાઈ આપણો ગેર બોક્સ છે એ સારો છે. તો આપણે ગેર બોક્સ છે તેની અંદર હાઈલોનો પણ ગેર આવે છે. હાઈલોનો ગેર જરૂર તમારે જોવો, એવું ન થાય કે તમે ખાલી જે મેન ગેર છે તમે એને જોઈ લીધો ને હાઈલો ગેરનો તમે જોવાનું ભૂલી ગયા. તો આની અંદર અમુક દાન એવું થાય છે કે હાઈનો ગેર તો કમ્પ્લીટ ચાલતો હોય પણ લોમાં નાખો પછી કાંઈ હાલે બાલે નહીં. એટલે તમારે બે ગેર બધા તમારે આમ ચેક કરી લેવાના, ઘૂમેડી લેવાના બધા ગેર. બીજી વસ્તુ એ છે કે આપણે પીટીઓની પણ વાત તમને ભેગી કરી દઉં, કારણ કે ગેરબોક્સની સાથે જ આ પીટીઓ વસ્તુ આવે છે. તો મિત્રો પીટીઓની અંદર આજના પ્રકારના જૂનવાણી ટ્રેક્ટરની અંદર તમને પીટીઓની માહિતી થોડીક દઈ દઉં. તો એની અંદર આપણે 540 RPM ઉપર આપણો પીટીઓ કામ આપતો હોય છે. એની અંદર આપણને મલ્ટી સ્પીડ પીટીઓ કે રિવર્સેબલ પીટીઓ જૂના ટ્રેક્ટરની અંદર આપણને જોવા નથી મળતો. મિત્રો પીટીઓનું કામ એવું છે કે તમે ટ્રેક્ટર લો એટલે એની પાછળ તમારે રોટાવેટર ચલાવવાનું છે, થ્રેસર ચલાવવાનું છે, તમારે હિસાબ કરીને તમે ટ્રેક્ટર લેવાના છો, બરોબર છે. તો આ બાજુ નજીક આવી જો તમને બતાવી દઉં.
તો કોઈ પણ ટ્રેક્ટરની અંદર આપણે પીટીઓની વાત કરીએ તો પીટીઓની દાંડી હંમેશા આ બાજુ જ હોય છે અને આટલાની અંદર જ ગમે ટ્રેક્ટરની અંદર હોય છે. તો અત્યારે પીટીઓની આપણે લીવર છે આવડું આ બરોબર છે, એને આપણે આમ પાછળ પાડી દેવાનું. પછી તમે ટ્રેક્ટરનો સેલ મારો એટલે આપણા પાછળનો પીટીઓ છે એ ફરતો થઈ જાય. બીજી વસ્તુ એ કે પીટીઓ તમે નજીકથી જ બતાવું તમને, આ બાજુ આવો. હવે આ આપણો ટ્રેક્ટરનો પીટીઓ છે બરોબર છે, બતાવજો. આ આપણો ટ્રેક્ટરનો પીટીઓ છે બરોબર છે. એમાં ક્યાંયથી આપણને ઓઇલ લીકેજ જોવા નથી મળતું, એટલે અહીંયાથી આપણને ખબર પડી જાય કે આ ટ્રેક્ટરનો આપણે પીટીઓમાં કામ ક્યાંયથી લીધેલું નથી. કારણ કે આનો પીટીઓ સારો હોય તો એન્જિન પણ થોડુંક સારું હોવાની શક્યતા વધી જાય છે. કારણ કે મિત્રો હવે તમને પ્રેક્ટિકલ કરીને બતાવી દઉં. આપણે જેટલી વસ્તુની આપણે વાત કરી તમે પ્રેક્ટિકલ કરીને બતાવું. પહેલી વસ્તુ તો એ આપણે ક્લચ કેવી છે તમને મેં કીધું હતું એમ, તમે આપણે આ બાજુ આવવું પડશે. મેં તમને ક્લચની વાત કરી હતી, તો ક્લચને આપણે કઈ રીતની ચકાસણી કરવી. તો માનો કે આપણે ટ્રેક્ટરને પહેલાં ચાલુ કરી લઈએ છીએ બરોબર છે. તો મિત્રો આપણે ટ્રેક્ટરને હવે ચાલુ કરી લીધેલું છે. હવે હું આને કોઈ પણ ગેરમાં નાખી દઉં છું. માનો કે અત્યારે મેં ત્રીજા ગેરમાં નાખી દીધું બરોબર છે. હવે ક્લચ પણ બતાવજો ભેગા ભેગા કહું કઈ રીતની ક્લચ મૂકું છું. આ હું હવરે ક્લચ મૂકું છું અને ટ્રેક્ટર ડસકા લીધા વગર હવરે આગળ હાલતું થઈ જાય. એટલે એની આપણને એમ થાય કે ના આની ક્લચ પ્લેટ સારી છે. બીજી વસ્તુ એ કે તમારે ક્લચને આપણે ઝાટકા મરાવવાના. કોઈ પણ ગેરની અંદર નાખીને તમારે ટ્રેક્ટરને ઝાટકો મરાવવાનો રહેશે. તે જ તમને ખબર પડશે આની ક્લચ પ્લેટ કેવી છે. માનો કે આપણે હું ઝાટકો મરાવું છું. હવે જોઈજો. તો મિત્રો તમે જોઈ લીધું કે મેં આ ટ્રેક્ટરને ઝાટકો મરાવ્યો છે. મેં ટ્રેક્ટરને ઝાટકો મરાવ્યો અને આપણી ક્લચ પ્લેટ એકદમ સારી છે કે એક આમટું ટ્રેક્ટરને લોડ લઈ શકે છે. હવે બીજી વસ્તુ એ કે મેં તમને કીધું હતું કે આના ગિયર બોક્સ એવા ફટાફટી પડી જાય છે. તો અહીં નજીક આવો. અત્યારે આપણું આ ટ્રેક્ટર ચાલુ છે બરોબર છે. આ પહેલા ગિયરમાં મેં નાખ્યો છે, આ બીજા ગિયરમાં નાખ્યો, આ ચોથા ગિયરમાં એવું લાગે તો બીજા ગિયરમાં આમ આગળ પાછળ સેજ આમ કરી લેવાનું હવરેક દઈને. પછી તમે આમ ચોથા ગિયરમાં નાખી દો એટલે પડી જવો જોઈએ. પછી આ રિવર્સ ગિયરમાં મેં નાખ્યું, આ ત્રીજા ગિયરમાં આગળ પાછળ કરો એટલે હવરેક દઈને એ ગિયરમાં લાગી જાય. આગળ પાછળ થયું, આ ત્રીજા ગિયરમાં આવી ગયો બરોબર. હવે હાઈ લોનો ગિયર પણ ચાલુ હોવો જોઈએ. આ લોમાં મેં નાખ્યું, આ ગમે એ ગિયરમાં નાખી દીધું. આપણો આ લોનો ગિયર પણ કમ્પ્લીટ છે, ચાલુ છે બરોબર છે. હવે બીજી વસ્તુ એ કે આપણો ટ્રેક્ટરનો પીટીઓ પણ ચાલુ હોવો જોઈએ. તો મિત્રો આપણે આ ટ્રેક્ટરની મેં ક્લચ દબાવી છે, આ પીટીઓને મેં પાડી દીધો બરોબર છે. અને હવરાવરાવું ગમે એ રીતના અત્યારે તો કાંઈ પણ આપણે ઉપકરણ પાછળ છે નહીં, એટલા માટે મેં આ ક્લચ મૂકી દીધો છે. તો નજીક પાછળથી આપણે બતાવો. તો મિત્રો હવે હું ટ્રેક્ટરની ક્લચને હવરે મૂકીશ અને તમે પીટીઓને જોજો કે પીટીઓ કેવો હવરે ચાલુ થાય છે કે કેમ છે. તો તમે જોઈ શકો છો કે આપણો પીટીઓ છે એ હવરે ચાલુ થઈ જશે. તો ચાલો મિત્રો આપણે આ બે વસ્તુ તો આપણે ત્રણ વસ્તુ આપણે જોઈ લીધી છે. તો મિત્રો આપણે ક્લચ પ્લેટની વાત કરી લીધી, પછી ગિયરની વાત કરી લીધી, ટ્રેક્ટરના પીટીઓની વાત કરી લીધી. સ્ટેપ બાય સ્ટેપ આપણે ચાલતા આવીએ છીએ બરોબર છે મિત્રો. વિડીયોને આપણે ચોક્કસ પૂરો જોવાનો છે. આ વિડીયો એવો છે કે પૂરી જિંદગી તમને કામ આવવાનો છે કે ભવિષ્યમાં તમે કોઈ પણ જગ્યાએ જૂનવાણી ટ્રેક્ટર લેવા જાઓ તો તમને આ વિડીયો જરૂર તમને ખૂબ જ લાભદાયક થવાનો છે. અને જો મિત્રો તમને આ વિડીયો ગમતો હોય તો અત્યારે જ આપણે વિડીયોને લાઇક કરી દો અને આ વિડીયો આપણે બધાને શેર કરવાનો છે, જેથી તમારા મિત્ર કે ભાઈને આ વિડીયો તમને એમાંથી લાભ થાય ને તે ટ્રેક્ટર લેવામાંથી સારી રીતે તમે એ ટ્રેક્ટર સારું લઈ શકે. હવે વાત આવે છે આપણા ટ્રેક્ટરની અંદર કે હાઇડ્રોલિક. મેન વસ્તુ એવી છે ટ્રેક્ટરની હાઇડ્રોલિક. તમે ટ્રેક્ટર શું લેવા લો છો તો તમે ટ્રેક્ટરને ખેડ કરવા માટે લો છો. તો મેન વસ્તુ એ જ છે આપણે ખેડ કરવાની આપણને મજા આવે. કોઈ પણ તમે ટ્રેક્ટર લો તો ખેડ કરવાની મજા આવે, એ માટે આમાં પરફોર્મન્સ સારું હોવું જોઈએ આપણે ટ્રેક્ટરની હાઇડ્રોલિકનું. તો હાઇડ્રોલિક પણ સારી અને પંપુળા જેવી હોવી જોઈએ. તો અહીં નજીક આવી જાઓ. હવે હું તમને જણાવી દઉં કે કોઈ પણ ટ્રેક્ટરની અંદર બે લીવર આપણા આવે છે. એક દાબનું હોય છે ને એક આપણે લિફ્ટને ઉપર નીચે કરવાનું હોય છે. કોઈ પણ ટ્રેક્ટરની અંદર દાબનું લીવર છે એ હંમેશા આ બાજુ જ આવે છે અને ઉપર નીચે હાઇડ્રોલિક ઉપાડવા માટે આ બાજુનું લીવર વપરાતું હોય છે મિત્રો.
મિત્રો આ લીવર છે આ આપણે દાબનું છે. માનો કે આપણે હરને કેટલા અંતરે બેસાડવું છે કોઈ પણ દાંતીને કે કોઈ પણ કલ્ટિવેટરને, આ એના માટે છે અને આ ઉપર નીચે કરવા માટે છે. આ બંને જ લીવર તમારે ચાલુ હોવા જોઈએ તો જ તમને હાઇડ્રોલિકનું પરફોર્મન્સ સારું ઉભરીને બહાર આવે છે. મિત્રો એ પણ તમને બતાવી દઉં કે આપણે જે હાઇડ્રોલિક હોય છે તેની અંદર આપણે ક્યાંય જ પ્રકારનું લીકેજ ન હોવું જોઈએ. કે હાઇડ્રોલિક કેવું છે, હાઇડ્રોલિક કેવું છે, હાઇડ્રોલિક તમે ઊંચું કરી દીધું છે, બરોબર છે. હવે એની પાછળ કોઈ પણ પ્રકારનો ભાર છે કે ભાર ન પણ હોય, તમે કદાચ કલાક આગા પાછા થાવ એટલે હાઇડ્રોલિક તમારું છે એ ઓટોમેટિક નીચે બેસી જાય, એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. હાઇડ્રોલિકની કેપેસિટી કેવી છે, તમે કોઈ પણ વસ્તુ તમે હેવી પાછળ જોડી છે તો શું આમ ફટાફટ ઉપડી જાય છે. તો મિત્રો એની પણ તમને વાત કરી દઉં. બીજી વસ્તુ હાઇડ્રોલિકની અંદર આવે છે તેનો ઓઇલ પંપ. તો ઓઇલ પંપ તમને બતાવી દઉં ઓલી બાજુ. તો મિત્રો ટ્રેક્ટરની અંદર ઓઇલ પંપ હોય છે. સામાન્ય ખેડૂત હોય કે કોઈ પણ પ્રકારના ખેડૂતભાઈ આપણે હોય છે તેમને ખબર પડી જવી જોઈએ કે હાઇડ્રોલિક પંપ ક્યાં કઈ જગ્યાએ આવે અને એને જોતા જ અંદાજો આવી જવું જોઈએ કે આ પ્રકારનો હાઇડ્રોલિક પંપ છે ને અને આ જ એનો હાઇડ્રોલિક પંપ છે. મિત્રો આ આપણો ટ્રેક્ટરનો હાઇડ્રોલિક પંપ છે. હાઇડ્રોલિક પંપ પણ સારો હોવો જોઈએ. હાઇડ્રોલિક પંપ સારો નહીં હોય તો આપણું લિફ્ટનું જે કામકાજ છે એ પરફોર્મન્સ છે એ સારું નહીં આવે, નીખરીને કે ઉભરીને બહાર નહીં આવે. લિફ્ટનું કામ છે તમે કદાચ લીવરને ઊંચું કર્યું એટલે તમારું લિફ્ટ છે એકદમ આમ ઉપડી જવું જોઈએ હપ શેરાનું, તો જ તમને આમાં સારું કામ આપે છે. હવે મિત્રો તમને એ જણાવી દઉં કે જે આપણું લિફ્ટનું કામ છે તેની અંદર આપણે કરેલું છે. કોઈ પણ વ્યક્તિ એમ કહેતો હોય કે મેં ભાઈ લિફ્ટનું કામ કરેલું છે, એને કઈ રીતની ચકાસણી કરવી આ એ ઓલી બાજુથી બતાવી દે. હાલો તો માની લો આપણું આ લિફ્ટ છે, નજીક આવો. આપણો આ લિફ્ટનો આખો ભાગ છે. ત્યાંથી તમને ખબર પડી છે કે અહીંયા આપણા જે એનો બોન ટ્યુબ લગાવેલું છે, ગેસકીટ નવું છે, તમે જોઈ શકો છો. હમણાં જ કામ કરેલું, તમને અંદાજ આવી જ જાય ઓટોમેટિક. આ ટ્રેક્ટરની અંદર આપણે હાઇડ્રોલિક કામ પૂરેપૂરું કરેલું છે. આ જે આપણે મેં તમને લીવરની વાત કરી હતી એ તમને સમજાવી દઉં એકદમ ચાલુ કરીને. બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ એ છે કે અહીં પાછળ આવી જાઓ. મેન વસ્તુ એ છે ટ્રેક્ટરની હાઇડ્રોલિકનો કંટ્રોલર સારો હોવો જોઈએ, કામ આપવો જોઈએ. તમે આ જોઈ શકો છો કે આની અંદર કેટલી બધી ચાલ છે. ચાલો એવું કાંઈ નહીં, હાલો ભાઈ એ તો સામાન્ય વાત છે કે આ તો આપણે ટ્રેક્ટરને લીધા પછી પણ આને આપણે તમે ચાલુ બાલુ ઓછી કરાવી શકો છો, નવું નાખી શકો છો, એટલા બધા ખર્ચો ન લાગે. પણ કંટ્રોલર તમારે મેન વસ્તુ છે એ જોવો પડશે, કારણ કે કંટ્રોલર કામ કરતો હશે તો જ તમને કલ્ટિવેટર કે હળ છે, આપણે ચવડા છે એ હાંકવાની તમને મજા આવે. મિત્રો તમને પ્રેક્ટિકલ કરીને તમને બતાવું કે કંટ્રોલર કામ કરે છે કે નથી કરતો, તેને આપણે કઈ રીતની ચકાસણી કરવી. તો 1 મિનિટ હું તમને અહીંયા હું મારી રીતના જરીક લાગબાગું બનાવી લઉં, એટલા માટે ઘડીક આપણે વિડીયોને પોઝ કરશી. તો મિત્રો આપણે ટ્રેક્ટરને છે એ ચાલુ કરી દીધું છે. હવે તમને જણાવી દઉં કે હાઇડ્રોલિકનો કંટ્રોલર આપણે કઈ રીતનો ચેક કરવાનો રહેશે. અને હજી કાવો આપણા બે જે હાઇડ્રોલિકના લીવર છે આ બાજુ આવી જાઓ, પહેલાં બાજુને બતાવી દઉં. આપણા જે હાઇડ્રોલિકના લીવર છે એ બેને આપણે સેટ કરી દીધા છે આ રીતના. હવે તમને પાછળ બતાવી દઉં કે કઈ રીતનું આપણે એને ચકાસણી કરવાની રહેશે. હવે આપણે મેં નાનો ખૂણો અહીં જુગાડ બનાવ્યો છે, તમે અહીં નજીક આવો. કોઈ પણ ટ્રેક્ટરની અંદર આપણે જે સ્પ્રિંગ આ કંટ્રોલર હોય ને તેને આપણે આમ અંદરની સાઈડ આમ દબાવવાનો રહેશે, આવી રીતના આમ અંદર દબાવવાનો રહેશે. તો એ રીતનો તમારે લાગ કરવાનો રહેશે કોઈ પણ ટ્રેક્ટરની અંદર. તો આપણે આ પ્રકારનો કંઈક લાગ કરેલો છે. હવે હું આ કંટ્રોલને દબાવીશ એટલે હાઇડ્રોલિક છે એ ઓટોમેટિક ઊંચું થાય છે, હું આ લીવર બીવર અડ્યા વગર, બરોબર છે. તો તમે હવે જોઈ લેજો. તો તમે જોઈ શકો છો કે કંટ્રોલર આનો કઈ રીતનો કામ આપે છે કે મેં આને આમ દબાવ્યો કંટ્રોલરને એટલે કઈ રીતની આની હાઇડ્રોલિક ઊંચી થાય છે. જોઈ લો જો ફરીદાન એકદાન. તો આ રીતે આપણે જે હાઇડ્રોલિકનું કામ છે કંટ્રોલર છે તે તમારે આ રીતના તમારે ચકાસણી કરવાની રહેશે. તો મિત્રો આપણે ચાલો ટ્રેક્ટરને હું બંધ કરી દઉં એકવાર. તો તમે મિત્રો જોયું કે આપણે જે હાઇડ્રોલિક છે તેનો કંટ્રોલર આપણે કઈ રીતનો કામ આપે છે.
હાઇડ્રોલિકનો કંટ્રોલર આપણે કઈ રીતનો કામ આપે છે એ મેં તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી તમને આપી. હવે હું તમને એ કહી દઉં કે કંટ્રોલરનું કામ શું હોય છે. તો મિત્રો માનો કે આપણી પાસે હર હોય છે કે મોટા મોટા ઇમ્પ્લિમેન્ટ હોય છે, સાધનો હોય છે, પાછળ આપણે જોડીએ એટલે આપણે ખેતરમાં અત્યારે માનો કે એવું ચલાવતો હોય અને મને ખબર છે કે મારે હવે ચવડા કે હર છે તેને મારે 1.5 થી 2 ફૂટ ઊંડા બેવરાવા છે. તો ઊંડા 1.5 થી 2 ફૂટ ઊંડા બેવરાઈને દાબનું મેં લીવર એટલું સેટ કરેલું છે અને હું ચલાવું છું, નાખું છું. અને હવે જમીન કઠણ આવી છે તો ટ્રેક્ટર હવે લોડ લેવા મળશે અને ટાયર ફરવા મળશે અને ટ્રેક્ટર બંધ થઈ જવું થાય. એટલે જે હરનું દાબ આવે, જેનો બોથો આવે હરનો, માનો કે અત્યારે આ હરનો બોથો છે અને આપણું ટોપલર છે. હવે ટોપલરમાંથી ભીં આવશે હરની, તો હરની જે ભીં આવે એ આપણે કંટ્રોલર માથે આમ અંદરની સાઈડ આવે. મેં તમને હમણાં પ્રેક્ટિકલ વાત કરી એવી રીતના. તો કંટ્રોલર ઓટોમેટિક થાય અને જે આપણું આ હાઇડ્રોલિક છે એ ઓટોમેટિક હરને સેજ આમ બહાર કાઢી લે. હર જો બહાર નીકળે જમીનની બહાર તો આપણું ટ્રેક્ટર પણ આમ લોડ ફ્રી થઈ જાય છે, એને ટાંગા પર ફરતા બંધ થઈ જાય છે અને આપણે લીવરે હાથ અડાડવાની કાંઈ જરૂર પડતી નથી. તો મિત્રો કંટ્રોલરનું કામ એ જ છે કે તમારે સ્મૂથલી તમારે ટ્રેક્ટર હાંકવાની મજા આવે, તમને કંટાળો ન આવે. અને આ વસ્તુ હોવી જ જોઈએ ટ્રેક્ટરની અંદર. આ વસ્તુ ન ચાલતી હોય તો વાત ખોટી છે. તો મિત્રો આની હવે આપણે ટ્રેક્ટરના આપણે આ માહિતી હાઇડ્રોલિકની લઈ લીધી છે. તો મિત્રો બીજી વસ્તુ એ છે હાઇડ્રોલિકની અંદર જોવાની, અહીં નજીક આવો. આ આપણે ટ્રેક્ટરને આખી આપણે જે ટ્રેક્ટરના 2 બાવળા છે એ બાવળા છે એક્સલ ઉપર જ આપણે કામ આપે છે. આ આપણી એક્સલ છે, એ એક્સલમાં કોઈ પણ પ્રકારની ચાલ ન હોવી જોઈએ. એક્સલની અંદર ચાલ હોય તો આપણું જે બાવળા છે 2 એ આખા આમાં થાય, એ વસ્તુ એમ થાય. એટલે આપણે ટ્રેક્ટર છે એ આપણે જે કલ્ટિવેટર આપણે જોડવી તેમાં આપણને મજા ન હોય. કોઈ પણ એક બાજુ બેસી જાય કે આ બાજુ બેસી જાય, ઘડીક આ બાજુ બેસી જાય, એટલે ટ્રેક્ટરને ગમે એક બાજુ ખેંચવા માંડે. કારણ કે એ સાફ્ટિંગ એમાં કોઈ પણ પ્રકારનો ગાળો ન હોવો જોઈએ. અને એ સાફ્ટિંગના અત્યારે વાત કરું તો લગભગ 3500થી લગભગ 4000ની આસપાસ એ સાફ્ટિંગ આવે છે. એની પછી મજૂરી વધી જાય એટલે એ પ્રમાણે તમારે ગણતરી કરવાની છે. કોઈ પણ માણસ હોય તેને તમારે જણાવવાનું કે આની અંદર આ વાંધો છે, ઓલો વાંધો, ફલાણો વાંધો, એમ કરીને તમે ટ્રેક્ટરની કિંમત ઓછી કરી શકો છો. બરાબર મિત્રો? તો મિત્રો આપણે સ્ટેપ બાય આગળની ટ્રેક્ટરની એક્સલ લઈ લીધી છે, ક્લચ પ્લેટ લઈ લીધી, ગેરબોક્સ લઈ લીધો, ટ્રેક્ટરનો પીટીઓ પણ આપણે લઈ લીધો છે, ટ્રેક્ટરની હાઇડ્રોલિક પણ આપણે લઈ લીધી છે. બીજી વસ્તુ, છેલ્લી વસ્તુ એ છે કે આપણે ટ્રેક્ટરનું આપણે જે મેન ગિયર કહી તો એનું આપણે બોબી ગિયર એટલે કે ડિફરન્શિયલ ગિયર, અહીં નજીક આવી જાવ. કોઈ પણ સાધનની અંદર આપણે જે 4 ટાયરવાળું હોય કે 3 ટાયરવાળું હોય એની અંદર તો બોબી ચક્કર આવે ને આવે તે, જેને આપણે ઇંગ્લિશ ભાષામાં કહીએ તો એને ડિફરન્શિયલ ગિયર કહેવાય. તો આ જે જગ્યા હોય છે તેની અંદર મોટું ડિફરન્શિયલ ગિયર આવે છે. એનું કામ એ છે કે વાંકવાળો ત્યારે ડિફરન્શિયલ ગિયર બહુ કામ આપે છે. એને તમારે જોવાનું રહે છે કે ડિફરન્શિયલમાંથી કંઈ પણ અવાજ તો નથી આવતો ને, ડિફરન્શિયલ કેવું છે, સારું છે ને. બીજી વસ્તુ એ કે એની અંદર આપણે ડિફરન્શિયલ લોક આવે. ટ્રેક્ટરની અંદર તો ખાસ વસ્તુ આપણે જોવાની કે આ ટ્રેક્ટરની અંદર ડિફરન્શિયલ ગિયર છે કે નથી. અમુક ટ્રેક્ટરની અંદર ડિફરન્શિયલ લોક હોય છે તે નથી આવતો અને અમુક ટ્રેક્ટરની અંદર ડિફરન્શિયલ ગિયર આવે છે. એનું કારણ એ છે, હું તમને પછી સમજાવું, પહેલાં આ તમે જોઈ લ્યો. આ ટ્રેક્ટરની અંદર આપણે ડિફરન્શિયલ ગિયર છે. આમાં બસ એટલું જ કરવાનું છે કે જ્યાંને આપણે કનેક્ટિવિટી દેવાનું છે. આ આપણું ડિફરન્શિયલનું હેન્ડલ છે અને આ આપણે એની દાંડી છે, આ બેની કનેક્ટિવિટી દેવાની છે. આમ તો ચાલુ જ છે, એ તમારે જોવાનું રહેશે કે ડિફરન્શિયલ ગિયર કેવો ચાલુ છે કે નથી ચાલુ. તો હું તમને એનું કામ જણાવી દઉં. માનો કે આપણે અત્યારે હરમાં આપણું ટ્રેક્ટર છે હરમાં હાંકતા હોય એટલે એની અંદર થાય એવું કે એક બાજુનો ટાંગો ફરવા માંડે ને એક બાજુનો ટાંગો ઊભો રહી જાય તો પૂરેપૂરી ટ્રેક્ટરની તાકાત આમ બહાર નીકળીને ન આવે. તો એની માટે આપણે ડિફરન્શિયલ માથે પગ મૂકીએ અને ડિફરન્શિયલી આપણે આખો લોક થઈ જાય એટલે બે ટાંગા તાકાત કરવા માંડે છે. એનું કામ ડિફરન્શિયલનું એ છે કે 2 ટાંગાને એકસાથે કનેક્ટિવિટી રાખવા, જેથી કરીને પોતે સારીમાં સારી તાકાત બહાર નીકળીને આવે. તો ડિફરન્શિયલનું કામ એવું છે કે એ પણ તમારે જોવાનું છે. તો મિત્રો આપણે ડિફરન્શિયલની આપણે વાત કરી લીધી છે. હવે વાત એ આવે છે ટ્રેક્ટરના ટાયર કેવો હોવો જોઈએ. ટાયર તો મિત્રો ટાયર તો આપણને તમે આમ જોવો એટલે તમને ખબર પડી જાય કે ટાયર કેટલામાં છે ને કેટલામાં નથી. આપણે ટ્રેક્ટરના ટાયર આમાં 25% હોય, 50% હોય, 75% હોય કે હાવ નવા ટાયર હોય. તો મિત્રો ટાયરની અંદર થાય છે કેવું કે ટાયરની આમાં હું તમને પાછળનું ટાયર કહી દઉં તો આની અંદર આપણને 13/28નું પાછળનું ટાયર છે. હવે આની હું તમને કિંમત કરી દઉં હાલમાં, એટલે બધો બહુ અંદાજો તમને કહું છું.
કે 45 થી 50 હજારની અંદર આપણને પાછળની ટાયરની જોઈડ આવે છે. તો 45 થી 50 હજાર તમે ટ્રેક્ટરના લીધા પછી સીધો ખર્ચો કરો તો એ તમારું બોગસ બધું કામ થઈ જાય. તો એ તમારે જોવું પડે કે ટાયર આના કેટલામાં છે. માનો કે 50% ટાયર હોય તો તમારા આરામથી 1-2 વર્ષ ઓછા થઈ શકે છે, અને પછી તમે ટાયર નખાવો તો એ લેખે વાત લાગે. આગળના ટાયરની વાત તમને કરી દઉં તો આ ટાયર પણ તમારે એવો બધો બહુ ટાયરની કિંમત નથી, પણ આગળના ટ્રેક્ટરની ટાયરની જોડની કિંમત છે 8,000 રૂપિયા આજુબાજુ છે. તો મિત્રો એ ટ્રેક્ટરની ટાયરની આપણે આગળના ટાયર પણ જોવા પડે કે જેથી કરીને તમારા વરા 1.5 વરા કે 2 વરા આરામથી ઓછા થાય. હવે તમને એ પણ જણાવી દઉં કે ટ્રેક્ટરની કંપની ઉપર એનું પ્રાઇસ નક્કી થાય છે, તેની સાઇઝ ઉપર પ્રાઇસ નક્કી થાય છે. એટલે માની લ્યો કે પાછળના ટાયર આરામથી 50,000થી લઈને 60 કે 65,000 રૂપિયા પાછળના ટાયરના જ ખાલી થાય છે. એટલે એ વસ્તુ તમારે જરૂરમાં જરૂર ધ્યાન રાખવાની જ છે. અને આગળના ટાયર તો આપણે હાલતા બદલાઈ શકીએ, કારણ કે એની બહુ એટલી બધી કિંમત નથી હોતી કે 8,000ની આજુબાજુ કિંમત હોય છે, પણ તોય પણ આપણા ખેડૂત ભાઈને બહુ અઘરા લાગી જાય 8,000. એટલે તમારે એ વસ્તુ તમારે ધ્યાન રાખવી પડશે. બીજી વસ્તુ એ કે તમે ટ્રેક્ટર લો એટલા માટે ટ્રેક્ટરની અંદર બ્રેક પણ સારી હોવી જોઈએ. હું તમને જણાવી દઉં કે જૂનવાણી ટ્રેક્ટર હોય તો એની અંદર કદાચ બ્રેકું છે એ બહુ ઓછી લાગતી હોય, પણ ઓછી તો ઓછી પણ બ્રેક તો લાગવી જ જોઈએ. હવે તમને અંદર બતાવી દઉં કે આની અંદર ઓઇલ બ્રેક છે કે ડ્રમ બ્રેક છે, કઈ રીતની તમારે ચકાસ કરવી. તો અહીં નજીક આવી જાઓ તો આની અંદર હું તમને બતાવી દઉં કે આની અંદર આપણે ઓલા મોટા ઓલા થારી જેવા હોય સાઈડમાં એકઈ જગ્યાએ આપણને દેખાતા નથી, બરોબર છે. તો આપણને ખબર પડી જાય જોઈએ કે આની અંદર આપણને ઓલી ઓઇલ બ્રેક નથી. એવું નથી કે એ હોય તો જ તમને ખબર પડે. પાછળ આવી જાઓ, તેને આપણે હબ જોઈશું, બરોબર. એના હબ જોઈશું. આ બાજુ બતાવું, આ આપણો હબ છે, આખો આ ભાગ છે હબ ભાગ. હવે તમને અહીં બતાવી દઉં થોડુંક, તમને અહીં બતાવી દઉં આ આપણો હબ છે. તે આપણને ખબર પડી જાય કે એની અંદર આપણને ટ્રેક્ટરના જે પટ્ટાવાળો આ આપણે આખું આ ટ્રેક્ટર છે, ડ્રમ બ્રેકવાળું આ ભાગ છે આપણો, જેથી આપણને ખબર પડી જાય કે આ ટ્રેક્ટરની અંદર આપણે ડ્રમ બ્રેક છે. એટલે ડ્રમ બ્રેક એવી છે કે આ ડ્રમ બ્રેક છે એની અંદર આપણે પ્રેશર, આપણે પગનું પ્રેશરથી આપણે બ્રેક મારવાની હોય છે. તો આની અંદર થોડોક વધારે ભી પડી શકે છે. એટલે ઓઇલ બ્રેક હોય ત્યાં સુધી તો સારું, પણ ડ્રમ બ્રેક પણ એની અંદર પછી તમે ચેન્જ તો ન કરી શકો. તો આપણે ડ્રમ બ્રેક છે એની અંદર આપણું કામ કેવું આપે છે, શોર્ટ લાગે છે એ તો આપણે સાધારણ સિમ્પલ રીતે તમે ટ્રેક્ટરની સીટમાં ચડીને ચાલુ કરીને આગળ પાછળ હકવીને તમે બ્રેક મારી શકો છો. હવે મિત્રો આપણે ટ્રેક્ટરને પૂરેપૂરી ચકાસણી કરી લીધી છે. અને છેલ્લી વાત હું તમને જણાવી દઉં મિત્રો કે આ ટ્રેક્ટરની અંદર કોઈ પણ જગ્યાએ ક્રેક કે તાળો બાળો ન હોવો જોઈએ કે એમસીલ ન હોવી જોઈએ. તો પહેલાં તમારે ટ્રેક્ટરને ફરતી બાજુ એક આંટો મારી લેવાનો, હરખાએ આમ જોવાનું, ચોખ્ખી રીતના આમ ઝીણી નજર કરીને કે ક્યાંય પણ ટ્રેક્ટરની અંદર તમારે ક્યાંય પણ તમારે તાળ બાળ કે એમસીલ બેમસીલ તો નથી મારેલી ને. એવું લાગે ઉપરથી તો ક્યાંય છે નહીં, તો નીચેથી જોઈ લેવાનું, નીચેથી ક્યાંય પણ છે નહીં ને. તો હવે તમને એ જણાવી દઉં કે એમસીલ મારવાનું કારણ શું હોય છે. તો ટ્રેક્ટરની અંદર ક્યાંય પણ તાળો હોય તો અહીંયાથી ઓઇલ લીકેજ થતું હોય તો અહીંયા કોઈ પણ પ્રકારની એમસીલ લગાવી દે, જેથી કરીને આપણને કંઈ ખબર ન પડે. તો એમસીલ તમે જોવો એટલે એનું કારણ હું તમને કહું કે એમસીલ શું કામ એવું લાગે છે. કોઈ પણ ટ્રેક્ટરનો આપણે ભાગ હોય છે, કોઈ પણ જગ્યાએ એમસીલ મારેલી હોય છે તો એ ટ્રેક્ટરનો ભાગ આખો બોગસ થઈ જાય છે. એ ના હાલવાની બરાબર નથી હોતો. અને કદાચ તમે ભવિષ્યમાં એ ટ્રેક્ટર લીધું અને એમસીલ બેમસીલ નીકળી ગઈ, ઓઇલ લીકેજ થવા માંડ્યું કે અહીંયાથી ભાંગી ગયું, તો તમારે આખો ટ્રેક્ટરનો ભાગ નવો લાવવો પડે કે ભંગાર બજારમાંથી લાવવો પડે. તો એના ખર્ચો વધી જાય. તમારે નજરમાં એ લેવાનું છે. મારું એવું માનવું છે કે એમસીલ મારેલું ટ્રેક્ટર હોય તો અહીંયા જ એ જ જગ્યાએ તમારે ટ્રેક્ટર લેવાનું નથી થતું, બરાબર છે. કારણ કે એ વસ્તુ બહુ અઘરી પડી જાય છે. આ મને ખબર છે, મેં જોયેલા છે એવા એમસીલવાળા ટ્રેક્ટર. મિત્રો બીજી વસ્તુ એ કે ટ્રેક્ટરના કાગળિયા હોવા જોઈએ, એની સંપૂર્ણ આપણે બધું જે કાગળિયાની બધી માહિતી હોવી જોઈએ. છેલ્લી વસ્તુ એ કે ટ્રેક્ટર કેટલાનું મોડલ છે. મિત્રો ટ્રેક્ટર મોડલ તો બહુ એટલું બધું માયને નથી રાખતું, અને માયને પણ રાખે છે. એનું કારણ છે કે કોઈ પણ વ્યક્તિ હોય એની સાચવણી સારી હોય. કોઈ પણ વ્યક્તિ હોય, માનો કે હવે મેં વરાદીમાં ટ્રેક્ટર લીધું છે ને હવે તોડી ફોડીને કમ્પ્લીટ કરી નાખ્યું, તો એ પણ મોડલ પછી કામનું કાંઈ ન કહેવાય. હવે એમ માની લો મેં 10 વર્ષ પહેલાં ટ્રેક્ટર લીધું છે, મારી એની સાચવણી સારી છે, તો એના બધી રીતના સારું એ જોવાનું છે. ખાલી મોડલ ઉપર આપણે નકરી વસ્તુ ન આવે.
તો મિત્રો આજના વિડીયોની અંદર મેં તમને બતાવ્યું છે કે સેકન્ડ હેન્ડ ટ્રેક્ટર ખરીદવા ટાઈમે તમારે શું માહિતી ધ્યાનમાં રાખવાની છે। મિત્રો જો તમને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરવાની છે અને આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે અને આપણે ટ્રેક્ટરની આવી ટિપ્સ અને ટ્રીક હું તમને જણાવતો રહીશ। અને મિત્રો તમારે આવું ટ્રેક્ટર તમારા ભાઈ કે મિત્રો હોય છે તેને આવું ટ્રેક્ટર કદાચ સેકન્ડમાં લેવા જતા હોય તો આ વિડીયોને જરૂર એ ભાઈને શેર કરો, જેથી કરીને આપણા ખેડૂત ભાઈને લાભ થાય, જેથી કરીને એમને લાભ થાય અને સારું ટ્રેક્ટર તેમના હાથમાં જાય એવી મારી એવી કોશિશ છે। તો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું। મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે। જય હિન્દ, જય ભારત, જય જવાન અને જય કિસાન।